मॉर्निंग विद्यार्थी मित्रों, आज आप एक सरस मजा प्रवास प्रवास पाठ जेमा प्रवास वर्णन करेलो छे। प्रवास वर्णन पाठ सागर कांठा नो प्रवास पाठ आपणे भणवा जई रह्या छीए। तो पहला आपणे एमना लेखक विषेनो परिचय जाणीशुं अने पछी आपणे सरस मजाना पाठनी शरूआत करीशुं। सागर कांठा नो प्रवास पाठना लेखक छे रघुवीर चौधरी, जेमनो जन्म 5/12/1938 मां थयो हतो। रघुवीर दलसी चौधरी नो जन्म गांधीनगर जिल्लाना बापूपुरा गामे थयो छे। कॉलेज कक्षाए वर्षो सुधी अध्ययन अध्यापन कार्य कर्यु छे। तेओ आपणा जाणीता नवलकथाकार अने नाट्यकार छे। कविता, टूंकी वार्ता, विवेचन, निबंध वगैरे क्षेत्रे यशस्वी प्रदान कर्यु छे। उपरवास कथायत्री तेमनी पुरस्कृत थयेली नवलकथा छे। झूलता मीनारा नाट्य संग्रह अने सहरानी भव्यता निबंध संग्रह पण तेमणे प्रसिद्ध कर्या छे। तेओ कलानो कसब जाळी मूल्यनिष्ठ साहित्यनुं सर्जन करे छे। गुजरातना दरियाकांठे आवेला जाणीता स्थळ माधवपुर, द्वारका, सोमनाथ, दीव, दांडी, मांडवी जेवा स्थळો रसप्रद શૈલીમાં વર્ણન કરવામાં આવ્યું છે। પ્રસ્તુત એકમ દ્વારા આપણને ગુજરાતના દરિયાકાંઠાની વિશેષતાઓનો પરિચય મળે છે, સાથે સાથે પ્રવાસના આયોજન બાબતે પણ ખ્યાલ આવે છે। વિદ્યાર્થી મિત્રો, સાગર કાંઠાનો પ્રવાસ એનો પ્રકાર કયો છે? પ્રવાસ વર્ણન। આ પાઠની અંદર પ્રવાસનું વર્ણન કરવામાં આવેલું છે। તો હવે આપણે પાઠ જોઈશું। वर्ग शिक्षक सोमनाथे प्रवास नु स्थल नक्की करवा त्रण विद्यार्थीओनी समिति नीमी हती। रेवती, वरुण अने सिंधु। वर्ग शिक्षक एटले के आपणा वर्गना जे शिक्षक छे, वर्ग शिक्षक, तेमणे वर्ग शिक्षक नु नाम छे सोमनाथ। वर्ग शिक्षक सोमनाथे प्रवास नु स्थल नक्की करवा माटे एक प्रवासनी त्रण विद्यार्थीओनी प्रवासनी एक समिति नक्की करी हती, जेनी अंदर रेवती, वरुण अने सिंधु हता। ए समितिमां रेवती, वरुण अने सिंधु नामना त्रण विद्यार्थीओ हता। घंट वागता चर्चा अटकी, अने घंट वागता, घंट एटले के बेल वागता, जे एमनी प्रवासनी जे चर्चा हती ए चर्चा अटकी। सोमनाथे प्रवेश करवानी साथे पाटिया पर नजर करी, अने जे घंट वागता सोमनाथ जे वर्गना शिक्षक छे वर्गनी अंदर प्रवेश करवानी साथे ज तेमणे पाटिया पर नजर करी। ए भूगोळना शिक्षक हता अने कुदरत विषेनी कवितानी चाहक हता। वर्ग शिक्षक सोमनाथ ए भूगोळना शिक्षक हता अने कुदरत विषेनी कवितानी चाहक हता, एटले के एमने कुदरतनुं सौंदर्य वधारे खूब ज गमतुं हतुं। तेओ कुदरत प्रेमी हता। पाटिया पर लखायेली पंक्तिओ वांची राजी थया। विद्यार्थीओ सामे फरीने बोल्या अने जेवी एमनी नजर पाटिया पर पड़ी अने पाटिया पर लखेली पंक्ति वांचीने तेओ राजी थया अने विद्यार्थीओ सामे जोई अने तेओ बोल्या। रेलाई आवती छोने बधी खारास पृथ्वीनी, सिंधुना उरमांथी तो उठसे अमी वादळी। ते शुं बोल्या के रेलाई आवती छोने बधी खारास पृथ्वीनी, के भले ने बधी पृथ्वीनी बधी खारास रेलाईने आवती, सिंधुना उरमांथी तो उठसे अमी वादळी। सिंधु एटले के दरियो, समुद्र। उरमांथी, उर एटले के हृदयमांथी, तो उठसे अमी वादळी, तो सिंधु एटले के दरियाना हृदयमांथी तो अमृत भरी मीठास उठसे। आ पहेलाना तासमां गुजरातीना शिक्षके आ मुक्तक लख्युं हशे एम मानीने सोमनाथ गुस्वा गया અને પછી આ પંક્તિ એમને સોમનાથે જે પાટિયા પર પંક્તિ જોઈ એ પંક્તિ એમને લાગ્યું કે આગળના તાસમાં ગુજરાતીના શિક્ષકે આ મુક્તક લખ્યું હશે, આ મુક્તક લખ્યું હશે, આ કાવ્યનો પ્રકાર છે આ લખ્યું હશે, એટલે એ ભૂસવા ગયા, તે મુક્તક લૂછવા ગયા। રેવતીએ વિનંતી કરી, ત્યારે જ રેવતીએ શું કર્યું, વિનંતી કરી રાજબહાદુર સાહેબ એ સુભાષિત જન્મદિવસની શુભેચ્છા છે। શું કહ્યું રેવતીએ કે રહેવા દો સાહેબ, તને ભૂસતા નહીં, એ સુભાષિત જન્મદિવસ માટેની શુભેચ્છા છે। સોમના
માટે ડાયરી ખોલી પોતાના વર્ગના દરેક વિદ્યાર્થીને એના જન્મ દિવસે એ શુભેચ્છા આપતા. સોમનાથ હતા જે વર્ગ શિક્ષક, એ પોતાના ક્લાસના દરેક વિદ્યાર્થીને તેમના જન્મ દિવસે શુભેચ્છા આપતા હતા. આજે પોતે કેમ ચૂકી ગયા? આજે તો વર્ગના પ્રતિનિધિ સિંધુનો જન્મ દિવસ છે અને આજે તેઓ પોતે કેમ ભૂલી ગયા કે આજે તો તેમના વર્ગના પ્રતિનિધિ પ્રતિનિધિ એટલે કે અહીં વર્ગનો મુખ્ય વિદ્યાર્થી જેને આપણે મોનિટર કહીએ છીએ બરાબર એનો આજે જન્મ દિવસ છે. સિંધુને શુભેચ્છા આપી અને પછી વર્ગ શિક્ષક સોમનાથે સિંધુને શુભેચ્છા આપી અને પછી વર્ગ શિક્ષકે સિંધુને શુભેચ્છા આપી એ પગે લાગીને ઊભો રહ્યો અને પછી સિંધુ વર્ગ શિક્ષક સોમનાથને પગે લાગી અને ઊભો રહ્યો. રેવતી સિંધુની પાટલી પરથી મીઠાઈનું પડીકું લઈ આવી અને પછી રેવતી સિંધુની પાટલી એટલે કે તેની બેન્ચ પરથી મીઠાઈનું પડીકું એટલે કે મીઠાઈનું પેકેટ લઈને આવી. સોમનાથે પહેલો ટુકડો લીધો. અરે વાહ, છે સુખડી પણ મોહનથાળ જેવી પોચી. સોમનાથે તે પડીકાની અંદરથી મીઠાઈનો એક ટુકડો લીધો અને પછી કહ્યું કે અરે વાહ, છે સુખડી પણ કેવી છે, મોહનથાળ જેવી પોચી છે. રેવતી વિદ્યાર્થીઓને મીઠાઈ વહેંચતી હતી. એની સાથે પ્રવાસના સ્થળ અંગે સમિતિનો અભિપ્રાય સિંધુએ જાહેર કર્યો. રેવતી બધા વિદ્યાર્થીઓને મીઠાઈ વહેંચતી હતી. એની સાથે પ્રવાસના સ્થળ અંગેનો સમિતિનો અભિપ્રાય સિંધુએ વર્ગનો જે પ્રતિનિધિ હતો સિંધુ એને જાહેર કર્યો. કચ્છનું માંડવી, સૌરાષ્ટ્રનું માધવપુર અને દક્ષિણ ગુજરાતનું તિથલ આ ત્રણમાંથી સાહેબ નક્કી કરે તે. તેમની સમિતિએ કયા ત્રણ સ્થળો નક્કી કર્યા હતા? કચ્છનું માંડવી, સૌરાષ્ટ્રનું માધવપુર અને દક્ષિણ ગુજરાતનું તિથલ. કે આ ત્રણ સ્થળો નક્કી કર્યા છે, એમાંથી સાહેબ જે સ્થળ નક્કી કરે તે. શાબાશ, તમે દરિયા કિનારાના સ્થળ પસંદ કર્યા, એ મને ગમ્યું. સોમનાથ શું કહે છે તેમના વર્ગ શિક્ષક કે શાબાશ, તમે દરિયા કિનારાના સ્થળો નક્કી કર્યા છે એ મને ગમ્યું. છેલ્લે આપણે આબુ અંબાજી ગયા હતા. રસ્તામાં મેં તમને એક લેખ વાંચી સંભળાવ્યો હતો. સોમનાથ શું કહે છે કે છેલ્લે આપણે આબુ અંબાજી ગયા હતા અને ત્યારે રસ્તામાં મેં તમને એક લેખ વાંચી સંભળાવ્યો હતો. લેખ એટલે કે લખાણ, નિબંધ એ વાંચી સંભળાવ્યો હતો. પુણ્યના પર્વત જેવા રવિશંકર મહારાજ. કયો લેખ વાંચી સંભળાવ્યો હતો? તો પુણ્યના પર્વત જેવા રવિશંકર મહારાજ. એના લેખક હતા સ્વામી આનંદ, સિંધુએ કહ્યું. અને પછી સિંધુએ કહ્યું કે એના લેખક હતા સ્વામી આનંદ. પર્વતની ઊંચાઈ જોનારે સમુદ્રના ઊંડાણ વિશે પણ જાણવું જોઈએ. ગોળમેજી પરિષદમાં ભાગ લેવા ગાંધીજી ઇંગ્લેન્ડ જઈ રહ્યા હતા. ઝવેરચંદ મેઘાણીને ખાતરી હતી કે બાપુ અપમાન વેઠી લેવાની ઉદારતા ધરાવે છે. તેથી એમણે ગાયેલો સાગર કિનારા અંજલી નવ ઢોળજો બાપુ. ગાંધીજી દરિયાવજી હતા. એમણે કદી કોઈને શ્રાપ ના આપ્યો, આશીર્વાદ આપ્યા. એમના હૃદયમાંથી અમી વાદળી ઉઠી. અહીંયા શું લખ્યું છે કે પર્વતની ઊંચાઈ જોનારે સમુદ્રના ઊંડાણ વિશે પણ જાણવું જોઈએ. પર્વતની ઊંચાઈ જોનારે સમુદ્રના ઊંડાણ વિશે પણ જાણવું જોઈએ. ગોળમેજી પરિષદમાં ભાગ લેવા જ્યારે ગાંધીજી ઇંગ્લેન્ડ જઈ રહ્યા હતા ત્યારે ઝવેરચંદ મેઘાણીને ખાતરી હતી કે બાપુ અપમાન વેઠી લેવાની ઉદારતા ધરાવે છે. બાપુ એટલા ઉદાર હતા કે તે પોતાનું અપમાન પણ વેઠી લેતા હતા. તેથી એમણે ગાયેલો અને તેથી ઝવેરચંદ મેઘાણીએ ગાયેલો કે સાગર કિનારા અંજલી નવ ઢોળજો બાપુ. ઝવેરચંદ મેઘાણીએ બાપુ માટે શું ગાયું કે સાગર કિનારા, દરિયો કિનારા, અંજલી નવ ઢોળજો બાપુ. અંજલી એટલે કે ખોબો, ખોબો ના ઢોળજો બાપુ. ગાંધીજી દરિયાદી હતા. ગાંધીજી એકદમ ઉદાર દિલવાળા હતા. એમણે કદી કોઈને શ્રાપ આપ્યો ન હતો, હંમેશા એમને આશીર્વાદ આપ્યા હતા. એમના હૃદયમાંથી અભી વાદળી ઉઠી અને હંમેશા એમના હૃદયમાંથી અમે એટલે કે અમૃતની વાદળી ઉઠી એટલે કે કૃપા થતી હતી, કૃપા થતી. સાહેબ પ્રવાસનું સ્થળ નક્કી કરવાનું ભૂલી ગયા લાગે છે. રેવતીએ વરુણ સામે જોઈને સોમનાથ સાંભળે એ રીતે કહ્યું. રેવતીએ પોતાના વર્ગ શિક્ષક જે સોમનાથ છે એ
તો પછી
પછી રેવતી સો બોલ્યા સાંભળીને કે તો ચાલો આપણે માધવપુર જઈએ। સોમનાથે રેવતી બલરામના પૌરાણિક પાત્રોનો પરિચય આપી આગળ વધવાનું પસંદ કર્યું। સોમનાથ લખ્યું, સોમનાથે રેવતી બલરામના પૌરાણિક એટલે કે જૂના પ્રાચીન પાત્રોનો પરિચય આપી અને આગળ વધવાનું પસંદ કર્યું અને પછી એમણે સોમનાથ લખ્યું। તેમણે બોર્ડ પર શું લખ્યું? સોમનાથ લખ્યું પાટિયા પર। પછી સાહેબ પોતાનું નામ લખવાની ઉતાવળમાં સુદામા અને ગાંધીજીના વતનને ભૂલી ગયા। સિંધુએ વિનય વિવેક જાળવીને કહ્યું, સિંધુએ વિનય વિવેક જાળવીને ખૂબ જ નમ્રતાથી શું કહ્યું કે સાહેબ પોતાનું નામ લખવાની ઉતાવળમાં સુદામા અને ગાંધીજીના વતનને ભૂલી ગયા છે। અરે હા, દ્વારકા અને માધવપુર વચ્ચે પોરબંદર ખરું। અને પછી તરત જ સોમનાથ શું કહે છે કે અરે હા, દ્વારકા અને માધવપુર વચ્ચે પોરબંદર તો ખરું જ, રાષ્ટ્રપિતાના જન્મસ્થળને કેમ ભૂલાય? તે શું બોલ્યા કે આપણા રાષ્ટ્રપિતા ગાંધીજીના જન્મસ્થળને કેમ કરી ભૂલાય, અને ત્યાંનો દરિયો પણ મુંબઈના ચોપાટી વિસ્તારને ભૂલાવી દે એવો છે, અને ત્યાંનો દરિયો પણ કેવો છે પોરબંદરનો, મુંબઈના ચોપાટી વિસ્તારને પણ ભૂલાવી દે એવો ત્યાંનો દરિયો છે। તો સોમનાથનું પ્રભાસ ક્ષેત્ર મનુષ્યના પુરાતન નિવાસનનું કેન્દ્ર છે। તો સોમનાથનું જે પ્રભાસ ક્ષેત્ર છે એ મનુષ્યના પુરાતન નિવાસનું કેન્દ્ર છે। પુરાતન એટલે કે ખૂબ પ્રાચીન નિવાસનું કેન્દ્ર છે। આ વિસ્તારમાંથી મનુષ્યની પ્રાચીનમાં પ્રાચીન ખોપરી મળી છે અને આ પ્રાચીન વિસ્તારમાંથી પુરાતન વિસ્તારમાંથી મનુષ્યની પ્રાચીનમાં પ્રાચીન એટલે કે ખૂબ જ જૂનામાં જૂની ખોપરી મળી આવેલી છે। અહીંનું મંદિર અનેક વાર તૂટ્યું, અહીંનું મંદિર કેટલી વાર તૂટ્યું પણ ભક્તોની શ્રદ્ધા વધતી રહી। અહીંનું મંદિર કેટલી વાર તૂટવા છતાં પણ ભક્તોની શ્રદ્ધા વધતી રહી। અત્યારે જે ભવ્ય મંદિર આખા દેશના યાત્રીઓને ખેંચી લાવે છે એ સાતમું છે। અત્યારે જે મંદિર છે જે આખા દેશના યાત્રીઓને ખેંચી લાવે છે એ ભવ્ય મંદિર સાતમું છે, એટલે કે સાતમી વાર બન્યું છે। દ્વારકાનું ત્રિલોક સુંદર જગત મંદિર પણ સમુદ્ર કિનારાની શોભા છે અને દ્વારકાનું જે ત્રિલોક સુંદર મંદિર છે, ત્રિલોક સુંદર જગત મંદિર છે એ પણ સમુદ્ર કિનારાની શોભા વધારે છે। સર, તમે એકવાર સાત દ્વારકાની વાત કરતા હતા ત્યારે એક વિદ્યાર્થી બોલ્યું કે સર તમે એકવાર સાત દ્વારકાની વાત કરતા હતા। હા, એ માટે આપણે 5000 વર્ષના ઇતિહાસમાં દાખલ થવું પડે। ત્યારે સોમનાથ શું જવાબ આપે છે વિદ્યાર્થીઓને કે હા, એ જાણવા માટે આપણે 5000 વર્ષના ઇતિહાસમાં દાખલ થવું પડે, એટલે કે 5000 જૂનો ઇતિહાસ આપણે જાણવો પડે। વિદ્વાનો કહે છે કે અત્યારનું મંદિર સાતમી વાર બંધાયેલું છે। વિદ્વાનો એટલે કે જે ખૂબ જ વિદ્વાનો છે, જે જેમને બધું જ્ઞાન છે, એ બધા કહે છે કે આ મંદિર સાતમી વાર બંધાયેલું છે। તો કેટલાક સંશોધકો જુદા જુદા સ્થળોને દ્વારકા તરીકે ઓળખાવે છે, તો વળી કેટલાક સંશોધકો છે જે સંશોધન કરે છે તે વળી જુદા જુદા સ્થળોને દ્વારકા તરીકે પણ ઓળખાવે છે। દ્વારકા એટલે ભારતમાં સમુદ્ર માર્ગે પ્રવેશવાનું દ્વાર, દ્વારકા એટલે ભારતમાં સમુદ્ર માર્ગે પ્રવેશવાનું દ્વાર, દ્વાર એટલે ગેટવે ઓફ ઇન્ડિયા। એમ તો દીવ દ્વારા પણ વિદેશીઓ ભારતમાં ક્યાં નથી પ્રવેશ્યા, એમ તો દીવ દ્વારા પણ દીવના દરિયા કિનારાથી દીવના દરિયા દ્વારા પણ અંગ્રેજો આપણા ભારતમાં ક્યાં નથી પ્રવેશ્યા। તળાજા પાસેનું ભવનાથ મંદિર, આજ મહારાજ જળ પર ઉદય જોઈને કવિ કાંતનું એ કાવ્ય ભવનાથના સાગર કિનારે રચાયેલું। તળાજા પાસેનું જે ભવનાથ મંદિર એ મહારાજ જલ પર ઉદય જોઈને, આજ મહારાજ જલ પર ઉદય જોઈને કવિ કાંતનું એ કાવ્ય ભવનાથ સાગર કિનારે રચાયેલું। કવિ કાંતનું જે કાવ્ય છે આજ મહારાજ જલ પર ઉદય જોઈને, આ કાવ્ય ભવનાથ સાગર કિનારે રચાયેલું છે। નજીકમાં મણાર અલંગમાં વહાણ તોડવાનું વિશ્વવિખ્યાત કેન્દ્ર છે અને તેની નજીકમાં મણાર અલંગમાં વહાણને તોડવાનું વિશ્વવિખ્યાત ખૂબ જ પ્રસિદ્ધ કેન્દ્ર
છે। પ્રાચીન કાળમાં ધોલેરા લોથલ સુધી વાહણ વટુ ચાલતું। પ્રાચીન કાળમાં એટલે કે પહેલાના સમયમાં ધોલેરા થી લોથલ સુધી વાહણ વટુ ચાલતું। વાહણ વટુ એટલે કે વાહણો દ્વારા પરદેશમાં વેપાર થતો હતો। ધોલેરા લોથલ સુધી વાહણ વટુ એટલે કે વાહણ દ્વારા પરદેશોમાં વેપાર થતો હતો। લોથલ અને તીથલ ને કશો સંબંધ ખરો? વરુણે પૂછ્યું। અને પછી વરુણે શું પૂછ્યું સોમનાથ ને તેમના વર્ગ શિક્ષક ને કે લોથલ અને તીથલ ને કશો સંબંધ ખરો? લોથલ અને તીથલ વચ્ચે કઈ સંબંધ ખરો? ત્યારે સંબંધ સમુદ્રના 1666 કિમી લાંબા કિનારાનો। સોમનાથે શું કહ્યું કે એ બંને વચ્ચેનો સંબંધ સમુદ્રના 1666 કિલોમીટર લાંબા કિનારાનો છે। પણ જો આપણે તીથલ જઈશું તો દાંડીના દર્શન પણ કરીશું। શું કહે છે અહીંયા કે જો આપણે તીથલ જઈશું તો દાંડીના દર્શન પણ કરીશું। સમુદ્ર ઉદાર લઈને માનવ જાતિને મીઠું પૂરું પાડે છે। દાંડીનો જે દરિયા કિનારો છે એ સમુદ્ર ઉદાર લઈને વિશાળ હૈયે, હૈયે એટલે કે હૃદય, વિશાળ હૃદય માનવ જાતિને, આપણી સમગ્ર માનવ જાતિને મીઠું પૂરું પાડે છે। અંગ્રેજોએ એના પર વેરો નાખ્યો। અંગ્રેજોએ એ વખતે એના પર વેરો નાખ્યો। વેરો એટલે કે કર, જેને આપણે ટેક્સ કહીએ છીએ, ટેક્સ નાખ્યો હતો। ગાંધીજીએ એક મુઠ્ઠી મીઠું લઈને સત્યાગ્રહ કર્યો। અને એ વખતે ગાંધીજીએ એક મુઠ્ઠી મીઠું લઈ અને દાંડી સત્યાગ્રહ કર્યો હતો। સત્યાગ્રહ એટલે કે સવિનય ભંગ માટેની લડત। વેરો નાખવાના કાયદાને પડકાર્યો। એ વખતે ગાંધીજીએ સત્યાગ્રહ કરી અને વેરો નાખવાના કાયદાને પડકાર્યો હતો, એટલે કે સાવચેત કર્યો હતો। આખો દેશ બેઠો થયો અને એની સાથે આ સત્યાગ્રહની સાથે આખો દેશ બેઠો થયો હતો, આખો દેશ જોડાયો હતો। ભારત પર દરિયાના ઉપકાર કંઈ ઓછા નથી। આપણા ભારત દેશ પર દરિયાના ઉપકાર કંઈ ઓછા નથી। સર, આપણે દીવથી દાંડી સુધી નૌકાનો પ્રવાસ કરીએ તો કેવી મજા આવે? એક વિદ્યાર્થી શું કહે છે કે સર, સાહેબ આપણે દીવથી દાંડી સુધી નૌકાનો પ્રવાસ કરીએ તો કેવી મજા આવે? નૌકા એટલે કે હોડી, હોડીમાં પ્રવાસ કરીએ તો કેવી મજા આવે? કહે છે કે પહેલા લોકો સોમનાથથી સીધા ખંભાત જતા। શું કહે છે વિદ્યાર્થી કે બધા કહે છે કે પહેલાના લોકો સોમનાથથી સીધા ખંભાત જતા હતા નૌકા પ્રવાસ દ્વારા। મોટા થાવ પછી જજો। આપણે પહેલા જાણવું જોઈએ કે કઈ મોસમમાં ક્યાંથી ક્યાં જવાય। સાહેબ શું કહે છે, મોટા થજો અને પછી જજો। પહેલા આપણે જાણવું જોઈએ કે કઈ મોસમમાં ક્યાંથી ક્યાં જવાય, એટલે કે કઈ મોસમ, કઈ ઋતુમાં આપણે ક્યાંથી ક્યાં જવું જોઈએ। માંડવી અને માધવપુરના દરિયા કિનારે રેતીના વિશાળ પટ છે। માંડવી અને માધવપુરના દરિયા કિનારે રેતીના વિશાળ પટ છે, ખૂબ જ લાંબા પટ છે। તો દીવ અને સોમનાથ પાસે કિનારાથી જ ઊંડાણ શરૂ થઈ જાય છે। તો દીવ અને સોમનાથનો જે દરિયા કિનારો છે એ દરિયા કિનારાથી જ દરિયામાં ઊંડાણ શરૂ થઈ જાય છે। દરેક બંદરના કાંઠાના જળનો નોખો રંગ અને નોખું વ્યક્તિત્વ હોય છે। દરેક દરિયા કાંઠાનો દરિયાના જે કાંઠો છે એના જળનો રંગ નોખો એટલે અલગ હોય છે। દરેક દરિયાનો રંગ અલગ હોય છે અને તેનું દરેક દરિયાનું વ્યક્તિત્વ, તેનો દેખાવ પણ અલગ હોય છે। ગુજરાતીઓ દરિયા ખેડુ ગણાય છે। કેમ કે એ દરિયાને ઓળખે છે, પૂજે છે। ગુજરાતીઓ શું ગણાય છે? દરિયા ખેડુ ગણાય છે, કેમ કે દરિયાને ઓળખે છે, દરિયાની પૂજા કરે છે। ઝૂલેલાલના ગીત તમે સાંભળ્યા હશે, સિંધીઓએ ગાય છે। ઝૂલેલાલના ગીતો સિંધીઓ ગાય છે। ઝૂલેલાલ એ હિન્દુ મુસ્લિમને એક માન્યા છે। એ વરુણદેવનો અવતાર ગણાય છે। ઝૂલેલાલ એ વરુણદેવનો અવતાર એટલે કે જન્મ, વરુણદેવનો જન્મ ગણાય છે। તો હું મારું નામ દરિયાલાલ રાખી શકું, વરુણે કહ્યું। ત્યારે આ સાંભળીને વરુણે શું કહ્યું કે તો હું મારું નામ દરિયાદિલ રાખી
અને ત્યાં સિંધુ જે વિદ્યાર્થી હતો ક્લાસનો પ્રતિનિધિ હતો વર્ગનો તે સોમનાથ જે વર્ગ શિક્ષક હતા તેમની રજા લઈ અને ગાવા લાગ્યો ઓ લાલ મેરી પત રખિયો બલા ઝૂલે લાલણ ઓ લાલ મેરી પત રખિયો પત એટલે કે આબરૂ રખિયો એટલે કે રાખજો બલા એટલે કે ભલા સારી રીતે કે ભગવાન મારી આબરૂ સારી રીતે રાખજો આખો વર્ગ તાળીઓ સાથે જોડાયો અને આ સાંભળી અને આખો વર્ગ તાળીઓ પાડવા લાગ્યો તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણો 13મો પાઠ સાગર કાંઠાનો પ્રવાસ પૂરો થાય છે તમારે તમારા ચોપડામાં આ પાઠના શબ્દાર્થ લખવાના છે અને તમારે સ્વાધ્યાય પોથીની અંદર તમારે આ પાઠ પૂરવાનો છે હા તો વિદ્યાર્થી મિત્રો આપણે સાગર કાંઠાનો પ્રવાસ પાઠ મળી ગયા હવે આપણે થોડુંક એનો સ્વાધ્યાય જોઈશું એની અંદર પ્રશ્ન એક વર્ગ શિક્ષકે ત્રણ વિદ્યાર્થીઓની સમિતિ કેમ નીમી હતી તો જવાબમાં શું આવશે તો વર્ગ શિક્ષકે ત્રણ વિદ્યાર્થીઓની સમિતિ એટલા માટે નીમી હતી કે પ્રવાસ સ્થળ નક્કી કરવા માટે નીમી હતી પ્રશ્ન બે શિક્ષક સોમનાથભાઈ વિદ્યાર્થીને એના જન્મદિવસે શું આપતા શિક્ષક સોમનાથભાઈ હતા તે વિદ્યાર્થીઓને એના જન્મદિવસે શું આપતા તો જવાબમાં શું આવશે તો સોમનાથભાઈ વિદ્યાર્થીને એમના જન્મદિવસે શુભેચ્છા આપતા હતા પ્રશ્ન ત્રણ સૌરાષ્ટ્રના સાગરકાંઠાનું વૃંદાવન કોને કહે છે વિદ્યાર્થી મિત્રો આનો જવાબ તો તમને આવડવો જ જોઈએ તો શું આવશે જવાબમાં સૌરાષ્ટ્રના સાગર કાંઠાનું વૃંદાવન માધવપુરને કહે છે એના પછી છે સમિતિમાં કયા ત્રણ વિદ્યાર્થીઓ હતા સમિતિ જે પ્રવાસની સમિતિ નક્કી થઈ હતી એની અંદર કયા ત્રણ વિદ્યાર્થી હતા તો એની અંદર રેવતી વરુણ અને સિંધુ આ ત્રણ વિદ્યાર્થીઓ હતા છેલ્લે કયા સ્થળનો પ્રવાસ યોજાઈ ગયો હતો આ પાઠની અંદર આપણે ભણી ગયા કે છેલ્લે કયા સ્થળનો પ્રવાસ યોજાઈ ગયો હતો તો છેલ્લે આબુ અંબાજીનો પ્રવાસ યોજાઈ ગયો હતો એના પછી છે ઝવેરચંદ મેઘાણીએ બાપુ માટે કયું ગીત ગાયેલું છે આ પાઠની અંદર ઝવેરચંદ મેઘાણીએ બાપુ માટે એટલે ગાંધીજી માટે કયું ગીત ગાયેલું છે તો જવાબમાં શું આવશે કે સમુદ્ર પીનારા અંજલિના ડોળજો સમુદ્ર પીનારા અંજલિનવ ડોળજો આ ગીત ગાયેલું કાવ્ય ગાયેલું છે સમિતિએ કયા સ્થળનો પ્રવાસ યોજવાનું નક્કી કર્યું આ પાઠની અંદર જે પ્રવાસની સમિતિ હતી તેને કયા સ્થળનો પ્રવાસ યોજવાનું નક્કી કર્યું તેની અંદર કચ્છનું માંડવી સૌરાષ્ટ્રનું માધવપુર અને દક્ષિણ ગુજરાતનું તીથલ સ્થળ નક્કી કર્યું હતું વહાણ તોડવાના વિશ્વવિખ્યાત કેન્દ્રનું નામ આપો વહાણ તોડવાના વિશ્વવિખ્યાત કેન્દ્રનું નામ શું છે તો મણાર અલંગ એ વહાણ તોડવાનું વિશ્વવિખ્યાત કેન્દ્ર છે તો અહીંયા આપણો પાઠ 13 સાગર કાંઠાનો પ્રવાસનો સ્વાધ્યાય પૂરું થાય છે